हेलो, गुड मॉर्निंग स्टूडेंट्स, वेलकम बीकॉम सेम वन, बॉयज एंड गर्ल्स, नमस्ते। श्री शिवशा कॉलेज ऑफ कॉमर्स मैनेजमेंट कंप्यूटर एजुकेशन मैनेज बाय जैन सिटीजन एजुकेशन सोसाइटी, बीकॉम सेमेस्टर वन, अकाउंटिंग वन। आपने रेफरेंस बुक जो ये चाहिए, बी एस शाह प्रकाशन। आपने टोटल 4 यूनिट्स है। लास्ट सेशन में आपने सिलेबस डिस्कस करो छे। फर्स्ट यूनिट आपड़े छे प्रोफेशनल पर्सन, सेकंड यूनिट छे हायर परचेस, थर्ड यूनिट आपड़ी बुक में छे रिप्लेसमेंट अकाउंट अने फोर्थ यूनिट छे इन्वेंटरी मैनेजमेंट। आपड़े स्टार्ट करो छे इन्वेंटरी वैल्यूएशन ऑफ इन्वेंटरी फोर्थ यूनिट। साव इजी यूनिट्स छे। लास्ट सेशन में आपड़े इंट्रोडक्शन जोयुं छे, કેટલી મેથડ્સ છે એ જોયું છે અને સ્ટોક રજિસ્ટરનું ફોર્મેટ જોયું છે। આજે આપણે એક સમ પણ આપણે જોયો હતો લાસ્ટમાં। આજે આપણે નેક્સ્ટ સમ તરફ આગળ વધીએ છીએ। બીએસા પ્રકાશનની તમારે બુક લેવાની છે અકાઉન્ટિંગ વન। તમારે બે પ્રેક્ટિકલ આવે છે, એક ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ અને એક અકાઉન્ટિંગ વન। બાકી બધી તમારે લોકોને આવે છે થિયરી। કાંઈ પણ ડાઉટ હોય તો તમે કોલેજ ટાઈમિંગ દરમિયાન 8:32-1 મેસેજ કરીને પૂછી શકો છો। આજે આપણે સ્ટાર્ટ કરીએ છીએ પેજ નંબર 185, સમ નંબર સેકન્ડ। લાસ્ટ સેશનમાં આપણે સમ નંબર ફર્સ્ટ કર્યો છે। કાંઈ પણ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો। પ્લીઝ સાથે સાથે નોટ ડાઉન કરતા જજો અને ફૂલ વિડીયો જોજો, જેથી કરીને તમને આખો અમાઉન્ટ સમજાય। અમાઉન્ટ માટે હું તમને લોકોને ગ્રુપમાં પીડીએફ મોકલી આપીશ। અત્યારે અમાઉન્ટમાં ફર્સ્ટ જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે આપણે આન્સર કરતા જઈએ। પટેલ મેન્યુફેક્ચરિંગ કંપની પ્રોવાઈડ ફોલોઈંગ ડિટેલ્સ રિગાર્ડિંગ પરચેસ એન્ડ ઇશ્યુ ઓફ રો મટીરિયલ ફોર ધ મંથ ઓફ નવેમ્બર 2016। પરચેસ અને શેલ માટે રો મટીરિયલનો 2016ની ઇન્ફોર્મેશન પટેલ મેન્યુફેક્ચરિંગ દ્વારા આપણને પ્રોવાઈડ કરવામાં આવેલી છે। યુ આર રિક્વાયર્ડ ટુ પ્રિપેર સ્ટોક રજિસ્ટર બાય ફોલોઈંગ લિફો મેથડ એન્ડ યુ હેવ ટુ ફાઇન્ડ આઉટ ક્લોઝિંગ સ્ટોક એન્ડ ઇટ્સ વેલ્યુ એઝ ઓન 30/11/2016। લિફો મેથડે તમારે સ્ટોક રજિસ્ટર પ્રિપેર કરવાનું છે। એક વખત ફરીથી હું તમને લોકોને કહી દઉં કે ઇન્વેન્ટરી મીન્સ સ્ટોક। તમારે કોઈ પણ પ્રોડક્ટ બનાવી છે, કન્સેપ્ટ એક વખત યાદ કરાવી દઉં। કોઈ પણ તમારે પ્રોડક્ટ બનાવી છે તો ફર્સ્ટ એના માટે તમારે જરૂર પડે છે રો મટીરિયલની। રો મટીરિયલને તમે કેવી રીતે એરેન્જમેન્ટ કરો છો, કઈ સિક્વન્સમાં તમે એને એરેન્જ કરો છો, એટલા માટે એની બે મેથડ્સ ડિક્લેર કરવામાં આવી છે આપણી બુકમાં અને આપણી યુનિવર્સિટીમાં। બે મેથડ્સના સમ પૂછાય છે, એક લિફો મેથડ અને એક ફીફો મેથડ, અને એક છે વેટેજ એવરેજ મેથડ। ત્રણ મેથડના સમ્સ આપણે પૂછાય છે। બાકી ઘણી બધી મેથડ્સ આવે છે, કેવી રીતે તમે રો મટીરિયલ એટલે કાચા માલને કેવી રીતે તમે એરેન્જ કરો છો। ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, તમારી પાસે જે સ્ટોક છે એને ફર્સ્ટ જે સ્ટોક છે એને પહેલાં તમે પ્રોડક્શન માટે પહેલાં આપો છો, કે જેને ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ કહેવામાં આવે છે ફીફો મેથડ। લિફો, લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ, જે લાસ્ટ સ્ટોક છે તમારી પાસે એને ફર્સ્ટ ગોઝ આઉટ કરવામાં આવે છે। જે રો મટીરિયલ લાસ્ટ તમે પરચેસ કર્યું છે એને ફર્સ્ટ પ્રોડક્શન પ્રોસેસમાં મોકલવામાં આવે છે, કે જેને કહેવામાં આવે છે લિફો મેથડ। સાવ ઇઝી છે, પ્લીઝ સમજો। લાસ્ટ સેશનમાં આપણે શું કર્યું હતું, ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટથી મેથડથી સમ કર્યો હતો। આજે આપણે જે સમ કરીએ છીએ એ કરીએ છીએ લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટથી, લિફો મેથડથી। ઇન્ફોર્મેશન આપી છે, જે પ્રમાણે ડેટ આપી છે એ જ પ્રમાણે તમારે એની એન્ટ્રી કરતા જવાની છે। હું અહીંયા એન્ટ્રી કરું છું, તમે લોકો પ્લીઝ જોતા જજો। ફર્સ્ટ એને ડેટ આપી છે 1/11
आंसर करीने स्टोक रजिस्टर अंडर लीफो मेथड आ आपणे हेडिंग मारीए छीए। कोई पण सम तमे स्टार्ट करो छो त्यारे हेडिंग मारवानुं स्टॉक रजिस्टर अंडर लीफो मेथड जे मेथड तमे सम करो छो ए मेथड नुं हेडिंग आपवुं कम्पलसरी छे। जो फीफो मेथड करता होय तो स्टॉक रजिस्टर अंडर फीफो मेथड, अहींया आपणे करीए छीए लीफो मेथड थी तो आपणे अंदर हेडिंग मारीए छीए स्टॉक रजिस्टर अंडर लीफो मेथड। केटला कॉलम बनावाना छे आपणे? फर्स्ट कॉलम डेट, सेकेंड इनवर्ड नंबर, थर्ड रिसिप्ट। रिसिप्टमां त्रण बने छे, सब कॉलम क्वॉंटिटी रेट अमाउंट। क्वॉंटिटी रेट अमाउंट इश्यू बनावानो, एना पछी एमां पण सब कॉलम बने छे क्वॉंटिटी रेट अमाउंट। एना पछी बनावानो छे बेलेंस, એમાં પણ બને છે ક્વોન્ટિટી રેટ અમાઉન્ટ। ટોટલ કેટલા કોલમ્સ આપણે બનાવવાના છે? 3+3+3 એટલે 9, ઇનવર્ડ નંબર 10 અને ડેટ થઈને 11। ટોટલ કેટલા કોલમ્સ આપણે બનાવીએ છીએ? 11 કોલમ અહીંયા આપણે પ્રિપેર કર્યા છે। અહીંયા ઇનવર્ડ નંબર લખ્યું છે, તમને દેખાતું નહીં હોય આઈ થિંક। કેટલા બનાવવાના છે? ડેટ, ઇનવર્ડ નંબર, રિસિપ્ટ, ઇશ્યુ અને બેલેન્સ। જે પ્રમાણે ડેટ આપી છે એ જ પ્રમાણે આપણે એન્ટ્રી આપતા જવાનું છે। ફર્સ્ટ આપી ડેટ 1/11/2016, તો આપણે લખ્યું 1/11/2016। ઇનવર્ડ નંબર આપ્યો નથી, 1/11/2016 કીધું છે પરચેસ કરે છે, પરચેસ કરે છે તો આપણે લખીએ છીએ રિસિપ્ટમાં। રિસિપ્ટમાં ક્વોન્ટિટી અને યુનિટ્સ આપ્યા છે 180 યુનિટ્સ, 180 યુનિટી પરચેસ કરે છે ત્યારે એને અમાઉન્ટમાં લખ્યું છે રેટ પર યુનિટ। એક યુનિટનો ભાવ કેટલા છે? 2 રૂપીસ। બુકમાં આપી દીધું છે 180 યુનિટ પરચેસ કરે છે, એક યુનિટનો પર યુનિટનો ભાવ આપ્યો છે 2 રૂપીસ, તો એનો ક્વોન્ટિટી મલ્ટીપ્લાય રેટ કરો છો એટલે તમને અમાઉન્ટમાં મળે છે 360। બેનો મલ્ટીપ્લાય 180 × 2 એટલે આવે છે રિસિપ્ટમાં 360। પરચેસ કર્યું છે એટલા માટે ઇશ્યુમાં કંઈ આવતું નથી એટલે ક્વોન્ટિટીમાં ડેશ। હજી ફર્સ્ટ તમે પરચેસ જ કરો છો એટલા માટે અહીંયા તમને ઇશ્યુમાં કરવાનું ડેશ। પરચેસ કરો છો ઇટ મીન્સ કે તમે રિસિપ્ટમાં લખો છો, ક્લિયર આ વસ્તુ? જ્યારે પરચેસ કરો એ રિસિપ્ટમાં, ઇશ્યુ કીધું હોય ત્યારે ઇશ્યુમાં। હવે તમારી પાસે પહેલો સ્ટોક આવી ગયો, પહેલી બેલેન્સ આવી ગઈ જે છે એઝ ઇટ ઇઝ 180, 2 રૂપીસ અને 360। જે રિસિપ્ટમાં આપણે જે પહેલો સ્ટોક પરચેસ કર્યો હતો એ જ આપણે લખીએ છીએ। ક્વોન્ટિટી 180, એનો ભાવ છે 2 રૂપીસ, મલ્ટીપ્લાય કરો છો એટલે આવે છે 360, એટલે ક્વોન્ટિટીમાં ડેશ, ઇશ્યુમાં, રેટમાં ડેશ, અમાઉન્ટમાં ડેશ, બેલેન્સ એઝ ઇટ ઇઝ 180, 2 અને 360, એક જ બેલેન્સ આપણી પાસે છે। એના પછી બુકમાં સેકન્ડ ડેટ આપ્યું છે 5, એટલે આપણે લખી 5/11/2016। ઇનવર્ડ નંબર આપ્યો નથી, ક્વોન્ટિટી માં આપ્યું છે એ કેટલા યુનિટ પરચેસ કરે છે? 360 યુનિટ પરચેસ કરે છે, પાછું ફિફ્થ ડેટે પરચેસ કરે છે, પરચેસ કરે છે તો રિસિપ્ટમાં, પહેલાં પણ કીધું કેટલા યુનિટ પરચેસ કરે છે? 360, એનો એને રેટ આપ્યો છે 3 રૂપીસ, તો આપણે રેટમાં લખીએ છીએ 3, મલ્ટીપ્લાય કરીએ છીએ તો અમાઉન્ટ મળે છે તમને 1080। કેટલી અમાઉન્ટ મળે છે? 1080। ઇશ્યુ કંઈ કરતા નથી તો ઇશ્યુમાં ક્વોન્ટિટીમાં ડેશ, રેટમાં ડેશ, અમાઉન્ટમાં ડેશ। હવે આપણી પાસે કેટલી બેલેન્સ થઈ ગઈ? પહેલી તો બેલેન્સ હતી તે 180 વાળી, હવે સેકન્ડ આ પણ આવશે બીજી બેલેન્સ 360, એનો રેટ છે 3 રૂપીસ અને 1080 મલ્ટીપ્લાય કરો।
હવે આપણી પાસે બેલેન્સ કેટલો થઈ ગયો? બે સ્ટોક થઈ ગયો આપણી પાસે. એક કેટલા યુનિટનો છે? 180 યુનિટ. અને બીજો કેટલા યુનિટનો છે? 360 યુનિટનો. બેનો રેટ કેવો છે? અલગ અલગ છે. 180 છે એનો 2 રૂપિયાના ભાવે લીધો છે, અને 360 યુનિટ છે કે એ 3 રૂપિયાના ભાવે લીધા છે. ક્લિયર આટલી વસ્તુ? હવે આપણે નેક્સ્ટ ડેટ આપી છે 12, એટલે આપણે ડેટમાં લખીએ છીએ 12/11/2016. બુકમાં આપી છે એઝ ઇટ ઇઝ, આપણે ડેટ લખી છે. ઇનવર્ડ નંબર આવતો નથી. રિસિપ્ટમાં હવે એને પર્ટિક્યુલરમાં કીધું છે કે 12 તારીખે ઈ ઇશ્યુ કરે છે, તો આપણે ઇશ્યુમાં લખશું પરચેસ કરતા નથી. એટલે પરચેસના ત્રણેય કોલમમાં, મીન્સ કે રિસિપ્ટના ત્રણેય કોલમમાં આવે છે ડેશ ડેશ અને ડેશ. હવે જો ઇશ્યુ કરે છે એટલે કે આપણી પાસે જે બેલેન્સ છે, આપણી પાસે જે રો મટીરિયલ છે, એ રો મટીરિયલ તમે પ્રોડક્શન પ્રોસેસમાં આપો છો એટલા યુનિટ્સ. પણ કઈ રીતે આપણે આપવાના છે? લિફો મેથડે આપવાના છે. લિફો મેથડનો ફૂલ ફોર્મ શું થાય છે? લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. જે છેલ્લો સ્ટોક છે એને પહેલાં તમારે ગોઝ આઉટ કરવાનો છે. યુનિટ ઇશ્યુમાં કીધું છે 12, ડેટમાં આપ્યું છે 12, અને પર્ટિક્યુલરમાં કીધું છે ઇશ્યુ. બુકમાં કેટલા યુનિટ આપે છે? 300 યુનિટ આપવાના છે. લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ, લાસ્ટ સ્ટોક કેટલાનો છે આપણી પાસે? છેલ્લેથી જોવાનો. ગઈકાલે આપણે જે લાસ્ટ સેશનમાં સમ કર્યો હતો એ કઈ મેથડે કર્યો હતો? આપણે ફિફો મેથડે. હવે આપણે આ જે સમ કરીએ છીએ એ આવે છે લિફો મેથડે. લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ, જે લાસ્ટ સ્ટોક છે એને આપણે ફર્સ્ટ ગોઝ આઉટ કરવાનો છે. એટલે 360માંથી હવે આપણને એને કીધું છે કેટલા યુનિટ આપે છે? 300 યુનિટ આપે છે. તો આપણી પાસે કેટલા છે? 360 યુનિટ છે છેલ્લા યુનિટ્સના, એમાંથી તમે 300 આપી દો છો. એનો ભાવ કયો લેવાનો? જેમાંથી તમે આપો એ જ. તે 360નો રેટ શું આપ્યો છે? 3 રૂપીસ. તો આપણે લખીએ છીએ 3, એટલે મલ્ટીપ્લાય કરો એટલે અમાઉન્ટ કેટલી થઈ જાય છે? 900. 3 3 9, 300 મલ્ટીપ્લાય 3 એટલે અમાઉન્ટ આવે છે 900. આપણે કેટલા દેવાના છે? એને કીધું કે 300 યુનિટ આપવાના છે, પણ કઈ મેથડે? લિફો મેથડે. લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ એટલે લાસ્ટ કયા છે? 360. 360માંથી તમે 300 આપી દીધા, તો તમારી પાસે વધે કેટલા? 60 યુનિટ. પણ જ્યાં 180નો આપણે યુઝ કર્યો નથી, એટલે 180 એઝ ઇટ ઇઝ લખાશે. 180, 2 અને 360. એના પછી આપણી બીજી બેલેન્સ કઈ મળી? હવે 360માંથી તમે 300 યુનિટ આપી દીધા, તો રિમેનિંગ કેટલા રહે છે? 60. એનો ભાવ કેટલો છે? 3 રૂપિયા. 6 3 180. આપણી પાસે કેટલી બેલેન્સ થઈ ગઈ? 2. આ 180નો આપણે યુઝ કર્યો નથી, એ એઝ ઇટ ઇઝ આપણે અહીંયા નીચે કેરી ફોરવર્ડ કર્યા છે. 360માંથી આપણે કેટલા આપી દીધા? 300. તો રિમેનિંગ આપણી પાસે કેટલા રહે? 60. એની પ્રાઇસ કેટલી? 3, એટલે અમાઉન્ટ આવે 180. આ લિફો મેથડ થઈ. ફિફો મેથડે કીધું હોય તો શું થાય? 180માંથી આપણે 300 દેવાના. 180 દઈ દેવાના, પછી કેટલા ખૂટે દેવાના? 120. તો 120 એમાંથી દેવાના 360માંથી. ક્લિયર આ વસ્તુ? આ આપણે લિફો મેથડ છે એટલે 360માંથી દીધા. ફિફો મેથડ હોય તો 180માંથી દેવાના. હવે નેક્સ્ટ આપણે પહોંચ્યા 12 પછી 18. 18 તારીખે શું કરે છે? પરચેસ કરે છે. તો 18/11/2016 પરચેસ કરે છે, તો રિસિપ્ટમાં કેટલા પરચેસ કરે છે? 420 યુનિટ. એની પ્રાઇસ આપી છે બુકમાં 4 રૂપિયા. તો કેટલા આવે છે? 1680. મલ્ટીપ્લાય કરો 420 મલ્ટીપ્લાય 4, એટલે અમાઉન્ટ આવે 1680. પરચેસ કર્યા હોય ત્યારે એ ઇશ્યુ કરતા નથી, તો ત્યારે આવે છે ડેશ ત્રણેયમાં ઇશ્યુમાં. હવે આપણી પાસે કેટલી બેલેન્સ થઈ ગઈ? 1 180ની, સેકન્ડ આપણી પાસે થઈ 60, અને હવે આપણી પાસે આ થર્ડ બેલેન્સ પણ થઈ ગઈ કેટલાની?
4 20 4 6 1 6 8 0 ત્રણ બેલેન્સ થઈ આપણી પાસે જુઓ 180 યુનિટ્સની 60 યુનિટની અને 420 યુનિટની ત્રણ બેલેન્સ આપણી પાસે હવે અવેલેબલ છે એના પછી નેક્સ્ટ ડેટ આપે છે એ 18 તારીખ પછી આવે છે 20 તારીખ 20 11 2016 એના પછી ઈ શું કરે છે 20 તારીખે ઇશ્યુ કરે છે કેટલા યુનિટ આપે છે 480 યુનિટ આપી દે છે ઇશ્યુ કરે છે એટલા માટે રિસિપ્ટમાં આવતું નથી પરચેસ કાઈ કરતા નથી તો રિસિપ્ટમાં ત્રણેય કોલમમાં ડેશ રેટ ક્વોન્ટિટી અને અમાઉન્ટ ત્રણેયમાં ડેશ એના પછી હવે ઇશ્યુ કેટલા આપવાના છે આપણે 20 તારીખે 480 આપવાના છે આપણે કઈ મેથડે કરીએ છીએ લિફો મેથડે લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ લાસ્ટ આપણી પાસે કેટલાનો સ્ટોક છે 420 નો આપવાના છે કેટલા આપણે 480 એટલે 420 આપણી પાસે પેલા અવેલેબલ છે જેટલા અવેલેબલ છે એટલા તમે અહીંયા આપી દો છો 420 તમે આપી દો છો ત્યારે 420 નો રેટ કેટલો છે 4 રૂપિયા તો જે રેટ હોય એ જ રેટ અહીંયા તમારે લખવાનો છે અહીંયા તમે લખો છો 4 તો મલ્ટીપ્લાય થાય 420 મલ્ટીપ્લાય 4 એટલે કેટલા આવે છે 1680 480 આપવાના હતા એમાંથી તમે આપી દીધા 420 તો હવે કેટલા ખૂટે છે દેવાના આપણી પાસે 60 ખૂટે છે તો 60 આપણે ઉપરની અમાઉન્ટમાંથી લેશું લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ જે છેલ્લો સ્ટોક છે એને તમારે પેલા જવા દેવાનો છે તો પેલા 420 આપી દીધા હવે કેટલા આપવાના ઉપરથી જોતા લાસ્ટથી જોતા જઈએ તો પેલો લાસ્ટ સ્ટોક 420 નો હતો એની ઉપરનો કયો છે 60 નો તો હવે 420 આપી દીધા દેવાના છે આપણે કેટલા 480 તો આપણે 420 આપી દીધા તો હવે 80 રૂપિયા 60 રૂપિયા ખૂટે છે દેવા માટે તો 60 ઉપરની અમાઉન્ટમાંથી લઈએ છીએ 60 મલ્ટીપ્લાય 60 નો રેટ કેટલો છે જે રેટ હોય 60 નો એ જ રેટ અહીંયા લેવાનો છે તો 60 નો રેટ છે 3 તો રેટમાં આપણે લખ્યા 3 તો 6 3 180 અમાઉન્ટમાં હવે આપણી પાસે બેલેન્સ એક જ વધી કઈ વધી 180 વાળી તો એક બેલેન્સ આપણે અહીંયા બેલેન્સમાં કેરી ફોરવર્ડ એઝ ઇટ ઇઝ કરી દેવાની 180 મલ્ટીપ્લાય 2 એટલે થશે 360 હવે એના પછી શું કરે છે 20 તારીખ પછી 21 તારીખે એ પરચેસ કરે છે કેટલા યુનિટ પરચેસ કરે છે 21 તારીખે હવે આપણી પાસે બેલેન્સ કેટલી વધી એક જ તે કેટલા યુનિટની 180 એનો ભાવ 2 રૂપિયા હવે એ શું કરે છે 21 તારીખે પરચેસ કરે છે તો ડેટ આપણે લખીએ છીએ 21 11 2016 કેટલા શું કરે છે 21 તારીખે પરચેસ કરે છે 180 યુનિટ પરચેસ કરે છે તો રિસિપ્ટમાં એની પ્રાઇસ આપી છે 5 તો 180 મલ્ટીપ્લાય 5 એટલે અમાઉન્ટ આવે છે 900 રૂપિયા ઇશ્યુ પરચેસ કરે છે એટલા માટે આપણે લખ્યું રિસિપ્ટમાં તો હવે ઇશ્યુમાં ડેશ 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 પરચેસ કરે ત્યારે ઇશ્યુ કરતા ન હોય નવો પરચેસ કર્યો હવે બેલેન્સ આપણી કેટલાની થઈ ગઈ એક તો આપણી પાસે 180 યુનિટ્સની હતી જ તે હવે સેકન્ડ આવી એ પણ આપણે લખવી પડે એ કેટલાની આવી 5 રૂપિયાના ભાવે એટલે 180 યુનિટ્સ એ ક્વોન્ટિટી 180 ક્વોન્ટિટી પછી પ્રાઇસ સોરી એની રેટ આપ્યો છે 5 રૂપિયા તો મલ્ટીપ્લાય કરો એટલે આવે છે 900 રૂપીસ આટલું ક્લિયર 180 ની એક બેલેન્સ અને બીજી 180 ના 5 રૂપિયા એના ભાવ 180 યુનિટ્સ અને એને 5 રૂપિયા એટલે 900 એના પછી આવે છે 27 તારીખ હવે આપણી પાસે બે બેલેન્સ થઈ ગઈ છે 27 તારીખ 27 તારીખે હવે આપણે એન્ટ્રી આપીશું 27 11 2016 બુકમાં આપ્યું છે એઝ ઇટ ઇઝ આપણે ડેટ લખી
એના પછી 27/11 ઈ કે છે કે 80 યુનિટ નું ઇશ્યુ કરે છે એટલે રિસીપ્ટ માં આવે છે ડેશ ડેશ અને ડેશ કઈ પરચેસ કરતા નથી 27 તારીખે કેટલા યુનિટ્સ આપવાના છે 80 યુનિટ્સ આપવાના છે તો લાસ્ટ આપણો સ્ટોક કેટલાનો છે લિફો મેથડ એટલે લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ 180 નો સ્ટોક છે એમાંથી તમે 80 આપી દ્યો છો તો 180 આરે રેટ કેટલાનો છે 180 યુનિટ્સ નો લાસ્ટ સ્ટોકમાં 5 રૂપિયા તો ઈચ ભાવે તમારે 80 યુનિટ્સ આપી દેવાના છે 80 મલ્ટીપ્લાય 5 એટલે અમાઉન્ટ આવે છે 400 રૂપિયા હવે આ 180 નો આપણે યુઝ કર્યો નથી તો ઈ 180 એઝ ઇટ ઇઝ એનો રેટ શું છે 2 રૂપિયા તો કેટલા આવે છે 360 એના પછી આ 180 જે નીચેના હતા એમાંથી તમે 80 આપી દીધા તો હવે તમારી પાસે સ્ટોક ખાલી કેટલાનો રહેશે 100 નો એની પ્રાઇસ કેટલી હતી 5 રૂપીઝ તો એની પ્રાઇસ સાથે મલ્ટીપ્લાય એટલે આવે છે 500 લાસ્ટમાં તમારે રેટનો ટોટલ કરવાનો નથી ટોટલ શેનો તમે કરો છો ખાલી ક્વોન્ટિટી અને અમાઉન્ટનો જેટલી બેલેન્સ હોય દી હોય એનો જ ટોટલ તમારે અહીંયા કરવાનો છે 180 પ્લસ 100 એટલે કેટલા આવે છે 280 અને 360 પ્લસ 500 એટલે 860 આ બેનો જ ટોટલ જો એક 180 વાળી બેલેન્સ 2 રૂપિયા વાળી એઝ ઇટ ઇઝ રહી અને પ્લસ આ છેલ્લી 180 હતી એમાંથી કેટલા યુનિટ આપી દીધા આપણે પ્રોડક્શનમાં 80 તો હવે આપણી પાસે કેટલા યુનિટ્સ વધે છે 180માંથી 80 જાય તો 100 આ બેનો તમે પ્લસ કરો છો 180 પ્લસ 100 એટલે 280 અને 360 પ્લસ 500 એટલે આવે છે 860 આટલું ક્લિયર આ બેનો તમારે લાસ્ટમાં ટોટલ કરવાનો છે અહીંયા કંઈ અમાઉન્ટ આવતી નથી રેટમાં ટોટલ કરો છો એટલે અહીંયા સમ કમ્પ્લીટ ખાલી બેલેન્સમાં જેટલી બેલેન્સ વધી હોય છે એનો એકનો જ તમારે ટોટલ કરવાનો આવે છે સાવ ઇઝી સમ છે પ્લીઝ ફૂલ વિડીયો જોજો અહીંયા સમ કમ્પ્લીટ થાય છે કાંઈ પણ ડાઉટ હોય તો તમે મને કોલેજ ટાઈમિંગ દરમિયાન 8:32 માં મેસેજ કરીને પૂછી શકો છો થેન્ક યુ વેરી મચ